નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે 3-7ના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી વિષયમાં દ્વિતીય સત્રમાં જે 11મું કાવ્ય આપવામાં આવેલ છે વાગે છે રે વાગે છે એના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. મિત્રો, સૌપ્રથમ તો અહીં આપણને મીરાબાઈની વિશેની જે માહિતી છે એ આપવામાં આવેલી છે અને ત્યારબાદ આપણને એક સરસ મજાનું પદ આપવામાં આવેલું છે. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે વૃંદાવન મોરલી વાગે છે. વૃંદાતે વનને માર્ગ જાતા વાલો દાણ દધીના માગે છે વૃંદાવન મોરલી વાગે છે. વૃંદાતે વનમાં રાસ રચ્યો છે. ત્યારબાદ અહીં આપણને એક પંક્તિ છે એ આપવામાં આવેલી નથી, એમાં અહીં હું તમને લખીને આપું છું. એ પંક્તિ આ રીતે આવે છે કે વૃંદાતે વનમાં રાસ રચ્યો છે, વાલો રાસ મંડળમાં બિરાજે છે વૃંદાવન મોરલી વાગે છે. તો આ રીતે આપણે આ સમગ્ર કાવ્યને સરસ રીતે માણ્યા પછી એના પ્રશ્નના જવાબ સ્વાધ્યાયના આપણે લખવાના છે. તો આપણે હવે હું આગળ કાવ્ય વધારે વાંચતો નથી અને આપણે સીધા પ્રશ્ન ઉપર જઈએ છીએ. એ પહેલાં આપણને અહીં શબ્દાર્થો આપેલા છે એ પણ તમે જોઈ શકો છો. નાદ એટલે કે અવાજ અથવા તો રવ થાય, દાણ એટલે કર અથવા તો જકત થાય, દધી એટલે દહીં થાય, પીતાંબર એટલે પીળું કે રેશમી અબોટિયું થાય, જરકસી એટલે કસબી અથવા તો કસબના ભરતવાળું એવો એનો અર્થ થાય છે. ત્યારબાદ જામો એટલે મોટા ઘેરવાળો, ઘણો જ નીચો એવો એક જાતનો અંગરખો. પટકો એટલે પટકુડ અથવા તો લુગડાનો ટૂંકો કટકો. કુંજગલી એટલે કુંજગલીમાં થઈને જતો સાંકડો માર્ગ અથવા તો વૃંદાવનની પ્રાચીન કુંજગલી. અને ગિરિધર એટલે શ્રીકૃષ્ણ. એવા શબ્દાર્થો આપણને અહીં આપવામાં આવેલા છે. હવે આપણે પ્રશ્ન જોઈએ. પ્રથમ પ્રશ્ન તમને આપેલો છે વાતચીત. તો વાતચીતની અંદર તમારે માત્ર અંદર વાતચીત કરીને આ વિચારવાનું હોય છે, પણ મેં અહીં તમને એવા જવાબો આપેલા છે કે જેવા જવાબો તમારી પાસે હોઈ શકે અથવા તો આ સિવાયના બીજા જવાબો પણ તમે આપી શકો. જેમ કે પ્રથમ છે સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કામો કરવા ગમે છે. તો આપણે આ રીતે જવાબ લખી શકીએ. સંગીત વાગતું હોય ત્યારે મને નીચેના કામો કરવા ખૂબ જ ગમે છે. જેમ કે સંગીત સાંભળતા સાંભળતા મને ઘરની સફાઈ કરવી, રસોઈ બનાવવી, કસરત કરવી, પુસ્તક વાંચવું અથવા તો ગૃહ કાર્ય કરવું, ચિત્રો દોરવા વગેરે કામો કરવા ખૂબ જ ગમે છે. તમે આ સિવાય પણ બીજા તમને જે કામો સંગીત સાંભળતા ગમતા હોય એ તમે અંદર વાતચીતમાં જણાવી શકો. બીજું છે દૂર વાગતા સંગીતને સાંભળો ત્યારે તમને કયા વિચારો આવે છે. તો આપણે આ રીતે કહી શકીએ, દૂર વાગતું સંગીત સાંભળવું એક અનોખો અનુભવ છે. દૂરના સંગીતના અવાજથી બાળપણની યાદો, જૂના મિત્રોની વાતો અને ખાસ અવસરો તાજા થઈ જાય છે. ક્યારેક દૂરનું સંગીત સાંભળીને મનમાં એ કુતૂહલ થાય છે કે ક્યાંથી આ અવાજ આવી રહ્યો છે, કયા પ્રસંગ પર વગાડવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જો સાંજનો સમય હોય અથવા રાત હોય તો આ સંગીત પ્રકૃતિને ઝાંખીને તેને સુંદરતાનો અનુભવ કરાવે છે. આ અનુભવ શાંતિ અને આનંદ આપે છે. સંગીતના મટેલા શબ્દો અને તાલના કારણે મનમાં નવા વિચાર અને કલ્પનાઓ જન્મ લે છે અને કંઈક નવીન સર્જન કરવાની મનમાં ઈચ્છા જાગે છે. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો છે, તમે કોઈ રસ્તે જતા હો અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે, ક્યારે? તો કે હા, અમે એકવાર જામનગરથી અમદાવાદ જઈ રહ્યા હતા ત્યારે નેશનલ હાઈવે પર ટોલ ટેક્સ ચૂકવવો પડ્યો હતો. તમે પણ એ સિવાય ગમે ત્યારે કોઈ પણ જગ્યાએ ટોલ ટેક્સ ચૂકવ્યો હોય અથવા તો આ રીતે રસ્તે જવાની કિંમત ચૂકવી હોય તો એવું તમે કહી શકો. તમે ક્યારે રાસ ગરબા રમો છો એવો આપણને ચોથો પ્રશ્ન પૂછેલો છે. આપણે એના જવાબમાં આવી રીતે કહી શકીએ કે રાસ ગરબા રમવાની મજા તો ખાસ કરીને નવરાત્રિમાં જ આવે. એ સિવાય મને રમવાનું મન થાય એવા પ્રસંગોમાં, ખાસ કરીને લગ્ન પ્રસંગે મિત્ર મંડળ સાથે રાસ ગરબા રમવાની ખૂબ જ મજા પડે છે. વળી જ્યારે મિત્રની જન્મદિવસની પાર્ટી હોય ત્યારે પણ ગરબાની મજા તો કંઈક અનેરી જ હોય છે. ત્યારબાદ છે પ્રશ્ન પાંચમો, કોઈને જોતા વેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? કોને જોઈને? તમે આ રીતે આપી શકો જવાબ કે હા, બિલકુલ. ક્યારેક કોઈ ખાસ વ્યક્તિને જોતા જ એવું લાગે કે આપણા બધા દુઃખ અને ચિંતા ગાયબ થઈ જાય છે. એ એવા વ્યક્તિઓ હોય છે જેમની ઉપસ્થિતિ આપણામાં શાંતિ અને આનંદ લાવે છે. આ કેટલીક ખાસ વ્યક્તિઓ છે: માતા પિતા, ખાસ મિત્રો અને નાના નિર્દોષ બાળકો. માતા પિતાને જોતા જ મનમાં એક પ્રકૃતિની સુરક્ષાની ભાવના આવે છે. એમની પાસે જતા દુઃખનો ભાર ઓછો થાય છે. ત્યારબાદ છે ખાસ મિત્રો કે જેમને આપણા બધા હાસ્ય, આનંદ અને દુઃખ ખબર હોય છે. એવા મિત્રોની સાથે આપણે હોઈએ ત્યારે મોજ મસ્તીમાં મનની બધી ચિંતાઓ દૂર થઈ જાય છે. ત્યારબાદ છે નાના બાળકોની નિર્દોષ રમત અને
ખિલખિલાટ આપણી ઉદાસીનતા અને ચિંતાને દૂર કરી દે છે. ત્યારબાદ પ્રશ્ન બીજો આપેલો છે, કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને ખરાની નિશાની કરો. અહીં તમને ખરાની નિશાની કરવાનું કહ્યું છે. આપણે મેં તમને અહીં આ રીતે ફોન્ટ લાલ કલરમાં આપેલો છે. જેમ કે પ્રથમ છે નાદ એટલે ઘોંઘાટ થાય, અવાજ થાય કે બૂમ થાય, તો આપણે કહી શકીએ નાદ એટલે અવાજ. બીજું છે માર્ગ, માર્ગ એટલે રસ્તો. ત્રીજું છે ધન, ધન એટલે પૈસો. ચોથું છે વેરણ, વેરણ એટલે વેરી. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો છે, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તમારે ખાલી જગ્યા કૌંસમાં આપેલા શબ્દો વડે પૂરવાની છે. એમાં વેરી, કસબી, માર્ગ અને નાદ છે. તો પ્રથમ ખાલી જગ્યા ખેતરમાં જવાનો માર્ગ, ઉબડ ખાબડ છે, અહીં માર્ગ આવશે. કાનુડો, કસબી કપડાં પહેરે છે. બીજું ત્રીજું છે મને ઢોલક કરતા ખંજરીનો નાદ વધુ ગમે છે. ચોથું છે નોળિયો વેરી બની સાપને શોધતો હોય છે. ચોથો પ્રશ્ન છે નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. એમાં પ્રથમ છે ગિરીને ધારણ કરનાર ગિરિધર, રેતી ધનુષને ધારણ કરનાર ધનુષધર, બંસીને ધારણ કરનાર બંસીધર. તમારે આવા બીજા શબ્દો બનાવવાના છે, જેમાં આપણે આવી રીતે કહી શકીએ ચક્રને ધારણ કરનાર ચક્રધર, ગદાને ધારણ કરનાર ગદાધર, શસ્ત્રને ધારણ કરનાર શસ્ત્રધર, ગંગાને ધારણ કરનાર ગંગાધર, ચંદ્રને ધારણ કરનાર ચંદ્રધર. એ સિવાય પણ બીજા શબ્દો તમને મળે તો તમે અહીં લખી શકો છો. ત્યારબાદ સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો એવું કહેવામાં આવ્યું છે. અક્ષય કહે છે પાર્થ, આ નેહાને તો ઘણી ઈજા થઈ છે, આપણે તેને મદદ કરવી જોઈએ. પાર્થ કહે છે પણ આપણે શાળાએ જવાનું મોડું થશે અને સાહેબ આપણા પર ખીજાશે. એટલે અક્ષય કહે અરે સારું કામ કરવામાં તો સાહેબ ન બોલે, આપણે નેહાને ઘરે સમાચાર આપવા જોઈએ અને તેની સારવાર માટે તેને દવાખાને પહોંચાડવી જોઈએ. પાર્થ કહે તારે જવું હોય તો જા, હું તો શાળાએ જઈશ. હવે પ્રશ્નો આપેલા છે, શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? એ નેહા પડી જવાથી, બીજું બી દિયાને ઈજા થવાથી, કે સી ક નેહાને મદદ કરવાથી. તો આપણે આનો ઉત્તર આવી રીતે લખી શકીએ કે શાળાએ જવાનું મોડું થશે એવું પાર્થ એટલા માટે કહે છે કે નેહાને મદદ કરવાથી શાળાએ જવાનું મોડું થશે. ત્યારબાદ બીજું છે અક્ષય નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. ત્રીજું છે અક્ષય પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? તો આપણે કહી શકીએ કે પાર્થની જગ્યાએ હું હોઉં તો હું અક્ષયની વાત સાંભળું અને એને મદદ કરું. ત્યારબાદ પ્રશ્ન છઠ્ઠો છે આપેલા પ્રત્યય લગાવી શબ્દો બનાવો. અહીં તમારે પ્રત્યય લગાવીને શબ્દો બનાવવાના છે. જેમ કે અહીં પ્રત્યય આપેલો છે ઈ અને પ્રત્યય લાગીને બનેલા શબ્દો. તો ઈ ઉપરથી આપણે લખી શકીએ ગોપી, બેની, જાનકી, માનવી એ પ્રમાણે. ઈક ઉપરથી સામાજિક, આર્થિક, વાર્ષિક, પખવાડિક, સામયિક, સાહસિક, પ્રાથમિક, માધ્યમિક એ પ્રમાણે. ઈ ઉપરથી ભારતીય, માનનીય, શાસકીય, નાણાકીય. કી અને કુ ઉપરથી ઢોલકી, પડીકી, ઝીણકું, નાનકું. ડી, ડો અને ડો ઉપરથી બેનડી, પછી કાનુડો, વાંસળડી, ગાવલડી, નાનકડું, પીલુડી વગેરે. એ સિવાય પણ બીજા શબ્દો તમે મળે તો અહીં લખી શકો. ઈઓ ઉપરથી મોરલીયો, ગોવાળીયો, ચાંદલીયો, તારલીયો, વાવણીયો, બાવળીયો, કાળીયો, ધોળીયો એ રીતે. હવે ત્યારબાદ 7મો પ્રશ્ન આપેલો છે તમારા પાઠ્યપુસ્તકમાંથી આવા અને એ સિવાયને પ્રત્યય લાગીને બનેલા અંગ વિસ્તારક શબ્દો અહીં લખો. તો અહીં આપણે આપણા પાઠ્યપુસ્તકમાં હોય એવા શોધવાના છે અને એ સિવાયના બીજા પણ તમે શબ્દો અહીં લખી શકો. જેમ કે તમને ઈ ઉપરથી આપણે અહીં લખી શકીએ ગોપી અને ડોકી. ત્યારબાદ છે બહેની અને લાડકી. ત્યારબાદ ઈક ઉપરથી સામાજિક, હાર્દિક, માર્મિક, તાર્કિક. ત્યારબાદ કી અને કુ ઉપરથી નાનકું, ઢોલકી, બોલકી. ઈ ઉપરથી ભારતીય, માનનીય. ડી, ડો અને ડુ ઉપરથી વહાલુડી, વાંસળડી, બેનડી, કાનુડો અને નાનકડું. તો આ રીતે આપણા પાઠ્યપુસ્તકમાં આપેલા હોય એ સિવાયના શબ્દો પણ અહીં તમે લખી શકો. ત્યારબાદ પ્રશ્ન 8મો છે આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે જે તમારા શિક્ષકને પૂછો. અને તમને ઉદાહરણ આપવામાં આવેલું છે કે શ્રી કૃષ્ણને વહાલો, ગિરધર એવા કયા કયા નામે સંબોધવામાં આવે છે. તો આપણે એવું કહી શકીએ આપણે આવા તમને થતા હોય એવા પ્રશ્ન પૂછવાના છે અને મેં અહીં તમને એનો ઉત્તર પણ આપેલો છે. જેમ કે શ્રી કૃષ્ણને લોકો ખૂબ પ્રેમથી વિવિધ નામથી સંબોધે છે જે તેમના દરેક વિવિધ ગુણો અને કાર્યોને, રૂપોને પ્રતિબિંબિત કરે છે. અહીં એવા કેટલાક સુંદર નામો છે એને તમને યાદી આપું છું. જેમ કે કૃષ્ણ ભગવાનને લોકો મુરલીધર કહે છે, જે મુરલી વગાડે તે મુરલીધર અથવા મુરલી ધારણ કરે તે મુરલીધર. ત્યારબાદ મોહન જે સૌને મોહી લે છે
મુકુંદ જે મુક્તિ આપનાર છે, દેવકી નંદન એટલે કે માતા દેવકીના પુત્ર, શ્યામ એટલે જેમનો રંગ ઘેરો નીલો છે, ઘનશ્યામ એટલે મેઘ જેવો શ્યામ રંગ ધરાવતા, બંસીધર એટલે બંસરી ધારણ કરનાર, ગોપાલ એટલે ગાયોનું પાલન કરનાર, નંદલાલ એટલે નંદબાબાના દુલારા, યાદવરાજ એટલે યાદવોના રાજા, વાસુદેવ એટલે વસુદેવના પુત્ર, ચિત્તચોર એટલે દિલ ચોરી લેનાર, રણછોડ એટલે રણછોડનાર એટલે કે દ્વારકાની સ્થાપના માટે મથુરાથી દૂર ગમન કરનાર, દ્વારકાધીશ એટલે દ્વારકાના રાજા, અને કાન્હા એટલે કાનોડો, એ એનું પ્રિય નામ છે, બધા એને કાનો કહીને બોલાવતા, કાના કાના એ રીતે. ત્યારબાદ બીજો પ્રશ્ન આપણે એવો પૂછી શકીએ, શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માગતા હતા? તો તમે એનો ઉત્તર આ રીતે લખી શકો, શ્રી કૃષ્ણ ગોપીઓને મસ્તીમાં અને પ્રેમમાં ચડવા માટે દહીંના દાણ માગતા હતા. એને ગોપીઓના મટકામાંથી દહીં માગીને કે ચોરીને ખાવાની મજા આવતી અને એમના ખીજાયેલા મુખમંડળ જોઈને મસ્તીમાં હસતા. ત્યારબાદ ત્રીજું છે, 9મો પ્રશ્ન છે, કાવ્યના આધારે વર્ણન કરો વનરાવન અને શ્રીકૃષ્ણ પહેરવેશ અને શણગાર. તો વનરાવન વિશે આપણે આ રીતે લખી શકીએ, આ કાવ્યમાં વૃંદાવનના મોહક માહોલનું સજીવ વર્ણન કરવામાં આવ્યું છે. શ્રીકૃષ્ણની મુરલીના મીઠા અવાજે સમગ્ર વૃંદાવન ગુંજી ઉઠે છે અને એનો આ મીઠો નાદ આકાશમાં ગાજતો હોય છે. વૃંદાવનનું આ જંગલ પ્રેમ અને આનંદથી ભરેલું છે, જ્યાં કૃષ્ણ રમતા અને ગોપીઓ સાથે આનંદની રાસ રચતા નજરે પડે છે. આ વનમાં લહેરાતા વૃક્ષો, ફૂલોથી ભરેલી કુંજ ગલી અને કુદરત છટા આ વાતાવરણને ઝળહળતા કરે છે. આ વનમાં શ્રીકૃષ્ણનો મસ્તીભર્યો રાસ અને લીલા ગોપીઓ અને પશુઓમાં આનંદ છલકાવે છે. ત્યારબાદ છે કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. તો એના વિશે આપણે આ રીતે લખી શકીએ, કાવ્યમાં શ્રીકૃષ્ણના શણગારનું મનોહર વર્ણન છે. શ્રીકૃષ્ણ પીળા રંગના પિતાંબર પહેરીને સુંદર ઝરકસી ઝબકતા પિતાંબર અને પટકામાં શોભે છે. કાનમાં કુંડળ અને મસ્તક પર મોર મુકુટ શોભે છે. શ્રીકૃષ્ણના મુખ પર મોરલી શોભી રહી છે, જે તેમને એક અનોખું આગવું રૂપ આપે છે. આ શણગાર સાથે તેઓ કુંજગલીમાં મોજથી નૃત્ય કરી રહ્યા છે. કાવ્ય અનુસાર તેમના મુખનું દર્શન અને નૃત્ય બધા દુઃખોને ગાયબ કરી દે છે. ત્યારબાદ પ્રશ્ન 10મો છે, આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? તો આપણે ઉત્તર લખી શકીએ, આ કાવ્યમાં શ્રીકૃષ્ણની મોરલી, વૃંદાવનના સુંદર દ્રશ્યો, શ્રીકૃષ્ણના શણગાર અને તેના રમ્ય દાસની વાત કરવામાં આવી છે. આ કાવ્યમાં મીરાબાઈની ભક્તિની લાગણી અને શ્રીકૃષ્ણ દર્શનની દુઃખ દૂર થાય છે તેવું દર્શાવવામાં આવ્યું છે. પ્રશ્ન છે બીજો, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? આકાશમાં શ્રીકૃષ્ણની મોરલીનો મીઠો અવાજ ગાજી રહ્યો છે, જે સમગ્ર વૃંદાવનને આનંદ અને ઉત્સાહથી ભરી દે છે. અહીં ઉત્સાહ એવું આપણે લખવાનું છે, આનંદ અને ઉત્સાહથી ભરી દે છે. શ્રીકૃષ્ણ વૃંદાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? શ્રીકૃષ્ણ વનના માર્ગે જનાર પાસે દાણ માગે છે, દહીંના દાણ માગે છે. આ તેમની નટખટ મસ્તી અને ગોપીઓ સાથે પ્રેમ ભરી લીલાઓનો ભાગ છે. મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? મીરાબાઈ શ્રીકૃષ્ણના ગુણ ગાવાનું કહે છે. કૃષ્ણને તેઓ પોતાના પ્રભુ ગીધ તરીકે પૂજે છે અને તેમની મહાનતા અને લીલાઓમાં ભક્તિ અનુભવે છે. શ્રીકૃષ્ણના દર્શનથી શું થાય છે? શ્રીકૃષ્ણના દર્શનથી મનુષ્યના બધા દુઃખ ભાગી જાય છે. તો આ રીતે મિત્રો આપણે આ સમગ્ર કાવ્યના સ્વાધ્યાયનું સોલ્યુશન છે એ આપણે જોયું છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ માય સ્ટુડન્ટ્સ એજ્યુકેશન તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.